नमस्कार, आपका स्वागत है मन की आवाज न्यूज में। आइए हम बताते हैं आपको महावीर भगवान जयंती के बारे में। आपको बताते हैं कि महावीर स्वामी भगवान जैन धर्म के भगवान हैं और आज उनका जन्मदिन है। जैन समाज बड़े ही हर्षोल्लास के साथ में उनका जन्मदिन मना रहा है, जिसके तहत गुरु भगवतों ने प्रवचन दिया और सभी ने नाच गाकर जयकारों के साथ में उनका स्वागत भी किया। साथ ही साथ पाठशाला के बच्चों ने पिरामिड बनाकर उनके जन्मदिन को मनाया। आइए सुनाते हैं गुरु भगवंतों की जुबानी और पिरामिड दिखाते हैं। हमारे चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और शेयर करना ना भूलें। बहुत बहुत धन्यवाद। એ મારા મસ્તક પર ચઢાવું છું અને એ તમારી આજ્ઞા પ્રમાણે મેં આ કાર્ય કર્યું છે। આ સંસ્કારો અને આ ધારાઓને એને એવી રીતે સમજવાની છે। આ વાતને બહુ ઊંડાણથી લેવાની જરૂર છે। વિનય અને વિવેક એ મારો અને તમારો આત્મ પાયો છે। વિનયથી ગુણ વૃદ્ધિ પામે અને વિવેકથી દોષનો ક્ષય થાય। ફરીથી બોલીશ, વિનયથી ગુણ વૃદ્ધિ પામે અને વિવેક જેના જીવનમાં આવે એના જીવનમાંથી દોષો એ વિલય પામે। આ વાત, આ સંસ્કાર, જો કુવામાં હોય તો હવાડામાં આવે, જો આપણામાં વિનય વિવેક ઘૂંટાયા હોય તો એ પછીની પેઢીમાં એ સંસ્કારો પ્રવાહિત થાય। આ સિદ્ધાર્થ ક્ષત્રિય અને આ કલ્પસૂત્રનું વાંચન એ આપણામાં વિનય અને વિવેકની ઉર્જાને, ઔચિત્યના પાલનને, લજ્જાને, મર્યાદાને એ સ્પષ્ટ કરે છે। આગળ આ ત્યાર પછી સિદ્ધાર્થ ક્ષત્રિય કાલે એટલે આગામી દિવસે પ્રગટ પ્રભાવ વાળી રાત્રિ કહે છે, તે અર્થાત જે રાત્રિ વિશાલ ક્ષત્રિયાણીએ, ત્રિષ્ઠા ક્ષત્રિયાણીએ સ્વપ્ન જોયા છે તે રાત્રિનો પ્રભાત થયે છે। તે રાત્રિના પ્રભાત પછી પ્રફુલ્લિત પદ્મના પાંદડાનો તથા કમલ નામના હરણિયાના નેત્રનો સુકુમત જે વિકાસ જેને વિશે એવા પ્રકારનો ઉજ્જવળ પ્રભાત થયે છે તે, અને ત્યાર પછી લાલ અશોક વૃક્ષના પ્રભાત સમોર જેવો સૂર્ય ઉગે છે તે, અર્થાત પહેલી રાત્રિનો પ્રભાત થયું ત્યારે પ્રકાશ નહોતો પણ પછી જરા જરા પ્રકાશ થયો, પછી ઉજ્જવળ પ્રભાત થયો અને ત્યાર પછી ક્રમશ લાલ અશોક વૃક્ષના પ્રભાત સમૂહ જેવો રક્તવર્ણી સૂર્ય ઉગે છે તે। વળી તે સૂર્ય કેવો છે? કેસુડાના પુષ્પ, પોપટની ચાંચ, ચણોચીના અર્ધભાગની લાળાશ, બપોરિયાના પુષ્પ, પારેવાના પગ અને નેત્ર, કોપી તેલની કોયલના અતિશય લાલ બનેલા નેત્રો, જાસૂદના પુષ્પનો ઢગલો, ઇંગલોકનો ઢગલો, એ સર્વરંગના પદાર્થો સમાન લાલ રંગવાળો અને કાંતિ વડે એ સર્વ પદાર્થો કરતા અતિશય શોભતો એવો સૂર્ય। આ સૂર્યની વાત આવી। ચિત્ર મહિનાના શુક્લ પખવાડિયાની તેરસમી તિથિને વિશે નવ માસ બરાબર સંપૂર્ણ થઈ છે તે અને 7.5 દિવસ ગયે છે તે સૂત્રકાર આ પ્રમાણે શ્રી મહાવીર પ્રભુની ગર્ભસ્થિતિનો કાલ જણાવ્યો। હવે 24 તીર્થંકરની ગર્ભસ્થિતિનો કાલ શ્રી સૌ શ્રી મહાવીર પ્રભુના જન્મ સમય ગ્રહો વગેરે કેવા હતા તો કહે છે, ગ્રહો ઉચ્ચ સ્થાનમાં રહે છે તે ચંદ્રનો ઉત્તમ યોગ પ્રાપ્ત થતા અજોવૃષ્ટિ વગેરે રહી હોવાથી સૌમ્ય અને તદ્દન શાંત ભગવંતના જન્મ સમયે સર્વ સ્થળે ઉત્તમ Thank you.
Thank you.
નોકરી સાથે જેમ
अगर आपको हमारा वीडियो पसंद आया हो तो इसे लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और हाँ, बेल आइकन दबाना ना भूलें, ताकि आप तक हमारे वीडियो की नोटिफिकेशन पहुंचती रहे।